હેલો ફ્રેન્ડ્સ, સર્વોત્તમ ફૂડ લેબમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે શીખીશું મહિલાઓ માટે શ્રેષ્ઠ, શક્તિવર્ધક તેમજ એકદમ નવી રીતે ગુંદર પાક બનાવવાની રીત। તો ચાલો રેસિપી શરૂ કરીએ। હેલો ફ્રેન્ડ્સ, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। તો અહીં ગુંદર પાક બનાવવા માટે આપણે જોઈશે અખરોટ, કાજુ, બદામ, ગુંદર, સૂકા કોપરાનું છીણ, ગોળ, ઘી। સૌપ્રથમ અહીં તપેલીમાં 250 ગ્રામ ગુંદર હતો તેને આ રીતે દળી લીધેલો છે તે નાખીશું। તે એકદમ બારીક દળેલો છે ગુંદર, મિક્સરમાં જ દળી લીધેલો છે। ત્યારબાદ તેમાં 300 ગ્રામ ગરમ કરેલા ઘીને ઠારીને લીધેલું છે। ગરમ ઘીમાં ગુંદર પલાળવો નહીં, નહીતર તે ગુંદર કઠણ થઈ જશે। તો અહીં મેં 300 ગ્રામ જેટલું ઘી લીધેલું છે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ ગુંદરને મિક્સ કર્યા બાદ 24 કલાક માટે આપણે પલાળવાનો છે। તો હવે આ ગુંદરને ઢાંકી દઈશું અને 24 કલાક બાદ જ ખોલીશું। તો 24 કલાક બાદ ગુંદર હવે પલળી ગયો છે, તો તમે જોઈ શકો છો એકદમ ગુંદર અને ઘી થીજી ગયા છે અને ગુંદર ઘીમાં ફૂલી ગયો છે। તો હવે ગુંદરને આ રીતે મિક્સ કરી લઈશું। હવે એક કઢાઈમાં 100 ગ્રામ જેટલું દેશી ઘી લઈશું। હવે ઘીને ગરમ થવા દઈશું। ત્યારબાદ 250 ગ્રામ જેટલો વાતરેલો ગોળ નાખીશું। તો અહીં ગોળને ફક્ત ઓગાળવાનો જ છે, ગોળનો પાયો લેવાનો નથી, નહીતર ગુંદર એકદમ કઠણ થઈ જશે। તો હવે ગોળ ઓગળી ગયો છે। ત્યારબાદ તેમાં કોપરાનું છીણ આપણે નાખીશું, તે 250 ગ્રામ લીધેલું છે। ત્યારબાદ આ કાજુ, બદામ અને અખરોટનો દરદરો ભૂકો કરી લીધેલો છે મિક્સરમાં, તે નાખીશું। તો હવે ડ્રાયફ્રૂટના ભૂકા અને કોપરાને એકદમ મિક્સ કરી લઈશું। ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું। હવે પલાળેલો ગુંદ છે તે નાખીશું। તો અહીં ખાસ ધ્યાન રાખવું, બધી જ વસ્તુ ફક્ત મિક્સ થાય તે પૂરતો જ આપણે ગેસને ચાલુ રાખીશું। તો વધુમાં વધુ 1 થી 2 મિનિટ જ ગેસને શરૂ રાખીશું, નહીતર ગુંદ કડક થઈ જશે। તે એકદમ લો ફ્લેમ પર છે અત્યારે ગેસ। તો હવે બધી જ વસ્તુને તરત જ મિક્સ કરી લઈશું। હવે ગેસ બંધ કરી દઈશું અને 2 ચમચી જેટલો સૂંઠનો પાવડર અહીં નાખીશું। તમે સૂંઠનું પ્રમાણ વધતું ઓછું કરી શકો છો। તો હવે બંધ ગેસ પર જ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી પલાળેલો ગુંદ, કાજુ, બદામ એ બધું જ મિક્સ થઈ જાય। તો અહીં મેં બદામ 8 થી 10, કાજુ 8 થી 10 નંગ, અખરોટ 3 થી 4 નંગ લીધેલા હતા, પીસી નાખેલું હતું મિક્સરમાં। તો હવે આપણે આ બંધ ગેસ પર જ સારી રીતે ગુંદ મિક્સ થઈ ગયો છે। તો હવે તેને થાળીમાં ઢાળી લઈશું। તો હવે આ ગુંદર પાકના મિશ્રણને તવેથાની મદદથી એક સરખો ઢાળી લઈશું। એકદમ દાબીને ઢાળીશું, જેથી ટુકડા સરસ રીતે પડે। તો એકદમ સારી રીતે થાળીમાં સેટ કરી લઈશું। એક સરખી કિનારી દાબીને આ રીતે કરીશું, જેથી એક સરખા પીસ પડે। હવે તાવીથાની મદદથી જ એક સરખા પીસ પાડી લેવાના છે। તો આ ગુંદર પાક સ્ત્રીઓ માટે ખૂબ જ સરસ છે। તમામ સમસ્યાઓ હોય તેનો આ એક જ ઉકેલ છે, ગુંદર પાક। તો આ ગુંદર પાક તમે 12 માસ તમે ખાઈ શકો છો। એના ઘણા બધા ફાયદાઓ છે।
હવે ગુંદર પાકના પીસ પડાઈ ગયા બાદ તેને 4 થી 5 કલાક માટે સેટ થવા દઈશું. તો 4 થી 5 કલાક બાદ તમે જોઈ શકો છો કે પીસ એકદમ સરસ રીતે બહાર નીકળી આવે છે. તો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે ગુંદર પાક. તો તમે જોઈ શકો છો એક સરખું પીસ છે. તો હવે સર્વ કરી લઈએ. તો તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.